હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એક નવી રેસીપી બનાવીશું। બાસ્કેટ પૂરી બનાવવાની છે। હવે 1 કપ મેંદો લેવાનો છે, થોડું મોવન એડ કરવાનું છે, સ્વાદ અનુસાર મીઠું લેવાનું છે, પછી મિક્સ કરી લઈશું। બરાબર મિક્સ કરી લેવાનું છે। મારી ચેનલ ઉપર નવા આવે હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો। થોડું પાણી લેવાનું છે અને લોટને બાંધી દેવાનો છે। પૂરીનો લોટ બાંધીએ એ જ રીતે લોટ બાંધી દેવાનો છે। હવે લોટ બંધાઈ ગયો છે, 10 થી 15 મિનિટ ઢાંકી દઈશું। હવે મસાલો બનાવી દઈશું। શેકેલા જીરાનો પાવડર 1 ચમચી લેવાનું છે અને 1 ચમચી મીઠું એડ કરવાનું છે, 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરવાનું છે અને 1 ચમચી ચાટ મસાલો એડ કરવાનો છે। હવે આ બધું મિક્સ કરી લઈશું। હવે લોટ સરસ રીતે પલળી ગયો છે। થોડું તેલ એડ કરીને બરાબર મસળી લેવાનો છે। હવે એના નાના નાના ગુલ્લા પાડીશું। પૂરી બનાવીએ એ જ રીતે ગુલ્લા પાડી દેવાના છે। હવે આપણે વણી લઈશું। પૂરીની સાઈઝ વણવાની છે। વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો। હવે કાંટાવાળી ચમચીથી આવી રીતે કાના પાડી દઈશું। પછી આપણે આવી રીતે વાડકી લઈ લેવાની છે। પછી એમાં પૂરી પાછળના ભાગમાં આવી રીતે ધીરે રહીને હલકા હાથે દબાવી દેવાની છે। એકદમ સરસ એવી લગાવી દીધી છે। હવે આપણે બીજી લઈ લઈશું વાડકી અને વધારાનું હોય એ ધીરે રહીને આવી રીતે લઈ લઈશું। સરસ રીતે બાસ્કેટ પૂરી રેડી થઈ ગઈ છે। હવે આપણે બીજી વણી લઈશું। કાંટાવાળી ચમચીથી કાના પાડી દેવાના છે। આ જ રીતે બાસ્કેટ પૂરી બનાવી દઈશું। ધીરે ધીરે પ્રેસ કરવાનું છે, બહુ વજન નથી આપવાનું। હવે બીજી વાડકી આવી રીતે મૂકી દઈશું અને વધારાનું આવી રીતે લઈ લેવાનું છે। હવે બધી જ બાસ્કેટ પૂરી વણી લેવાની છે, પછી આપણે તળી લઈશું। આવી જ રીતે તળીશું એટલે છૂટી પડી જશે। પછી આપણે ધીરે રહીને ચીપિયાથી લઈ લેવાની છે। હવે આપણે બીજી પણ આવી રીતે લઈ લઈશું। કાણા પાડવા બહુ જરૂરી છે, નહીં તો ફૂલી જાય।
બાસ્કેટ પૂરી હવે બધી જ આવી રીતે લઈ લીધી છે અને ગોલ્ડન બ્રાઉન કલર થવા દેવાનો છે। મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને વિડીયો પસંદ આવે તો કોમેન્ટમાં જરૂરથી કહેજો। હવે આવી જ રીતે બધી જ બાસ્કેટ પૂરી રેડી થઈ ગઈ છે। હવે કાઢી લઈશું પ્લેટમાં। પછી એનો મસાલો બનાવી દઈશું। 4 થી 5 બટાકા લીધા છે અને ચણા બાફીને લઈ લેવાના છે। વટાણા બાફીને લઈ લેવાના છે। થોડા ચાટ મસાલો એડ કરીશું। ધાણા એડ કરવાના છે। એક ઝીણી ડુંગળી સમારીને લેવાની છે। ઝીણું ટામેટું સમારી લઈશું। પછી બધું જ મિક્સ કરી લઈશું। સરસ રીતે મિક્સ કરી લેવાનું છે। હવે મિક્સ થઈ ગયું છે। હવે આપણે બાસ્કેટ પૂરીમાં બધું જ મૂકીશું। આવી જ રીતે થોડું થોડું બધી જ બાસ્કેટ પૂરીમાં મૂકી દઈશું। બધો મસાલો આવી રીતે મૂકી દેવાનો છે। પછી ડુંગળી એડ કરીશું। ટામેટા એડ કરીશું। મસાલો છાંટી દઈશું। પછી એમાં ચટણી એડ કરવાની છે। ગોરામલી ખજૂરની ચટણી બનાવી છે એ એડ કરી દેવાની છે। હવે દહીં એડ કરી દઈશું। પછી ધાણાની ચટણી એડ કરવાની છે। પછી એમાં સેવ એડ કરી દેવાની છે ઝીણી। હવે દાડમના દાણા લઈ લઈશું। એકદમ સરસ એવી બાસ્કેટ પૂરી બનીને રેડી થઈ ગઈ છે। દાણા એડ કરવાના છે। હવે ઉપરથી ચાટ મસાલો એડ કરી દઈશું। હવે સરસ રીતે બાસ્કેટ પૂરી બનીને રેડી થઈ ગઈ છે। વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો। થેન્ક યુ ફોર વોચિંગ।